હેલો ફ્રેન્ડ્સ, તમારી યુટ્યુબ ચેનલ માલકી એકેડેમિકમાં તમારું સ્વાગત છે। આજે આપણે વાત કરવાની છે આઈપીસી પિનલ કોડ 1860 જે છે એનો પાર્ટ 2 આજે આપણે લઈને આવ્યા છીએ। તો એ પહેલાં આપણે થોડી ગુજરાતની માહિતી જોઈ લઈએ। તો એ ગુજરાતમાં કુલ જે છે 1,96,024 ચોરસ કિલોમીટરમાં ફેલાયેલું છે, જે ભારતના કુલ ભૂમિ ભાગનો 6% હિસ્સો સાથે છઠ્ઠા ક્રમે છે। ખાસ કરીને યાદ રાખજો, ગમે ત્યારે તમને ક્વેશ્ચનમાં પૂછાય તો આ તમને આવડી જાય એટલા માટે। અને ગુજરાતમાં કુલ 33 જિલ્લાઓ તથા 252 તાલુકાઓ આવેલા છે। ત્યાર પછી આપણે જે પાર્ટ 2 જે છે એના વિશે આજે આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છે। તો આ વિડીયો તમે સંપૂર્ણ જોજો અને હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે તમને દરરોજની જે છે એ દરરોજના નવા વિડીયો સાથે જે છે આપણી ચેનલમાં મળતા રહેશે એટલા માટે। અને આ પીડીએફ તમારે જોતી હોય તો આપણે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે ટેલિગ્રામની, ત્યાં જઈને જોઈન્ટ કરી લેજો, ત્યાં તમને આ પીડીએફ પણ મળી જશે। તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ। તો કે એમાં સૌથી પહેલાં આપણે ટ્રેકની વાત કરીએ તો કે સામાન્ય પત્ની કિંમતી દસ્તાવેજોનું વસિયતનામું ખોટી રીતે બનાવી ને મોબાઈલમાં રેકોર્ડ કરીને ગુનાહિત કૃત્ય કર્યું। તો કે આ જે ટ્રેક જે છે એ કલમ 27 થી 35 સુધીની છે। ખાસ કરીને તમે ખાલી આ ટ્રેક યાદ રાખજો તોય પણ તમને જે છે 27 થી 35 કલમ એમને યાદ રહી જશે। તો જોઈએ આપણે તો કલમ 27માં શું છે। તો કે પત્ની અને કારકુન નોકરના કબજામાંની મિલકત। ત્યાર પછી કલમ 28 જોઈએ તો કે ખોટી બનાવટ કરવી। એટલે ખોટી બનાવટ કરવી એટલે શું? તો કે બે વસ્તુના જે મળતાપણાથી કોઈ વ્યક્તિ છેતરાશે અથવા તો છેતરવાના સંભવ છે તેવું જાણવા છતાં એક વસ્તુ સાથે બીજી વસ્તુ જે બીજી મળતી વસ્તુ બનાવે ત્યારે તેને ખોટી બનાવટ કરી કહેવાય। એટલે કેમ કે જે વસ્તુ રજીસ્ટર હોય એ જ વસ્તુ જ્યારે બીજા નામ ઉપર રજીસ્ટર કરવામાં આવે ત્યારે એ ખોટી બનાવટ થાય છે। ત્યાર પછી આપણે જોઈએ તો કલમ 29 તો કે દસ્તાવેજ। તો કે દસ્તાવેજ શું છે? તો કે પુરાવામાં ઉપયોગમાં લઈ શકાય તેવા તમામ પ્રકારના આંકડાઓ, અક્ષરો, નિશાનીઓ, લખાણો વગેરે જે છે દસ્તાવેજ ગણાશે। ત્યાર પછી જોઈએ તો 29A તો કે ઇલેક્ટ્રોનિક રેકોર્ડ। જે રેકોર્ડ જે ઇલેક્ટ્રોનિક રેકોર્ડ જે છે એ દસ્તાવેજમાં આવે છે એટલા માટે 29A છે, એટલે એ પેટા કલમ છે 29ની। તો એ જોઈએ કે ઇલેક્ટ્રોનિક રેકોર્ડ એટલે શું? તો કે ઇલેક્ટ્રોનિક જે યંત્રના ઉપયોગથી અવાજ સ્વરૂપે જે ઉત્પન્ન કરેલ અથવા તો કે મોકલેલ કે મેળવેલ સંગ્રહ કરેલ માહિતી અને અવાજનો ઇલેક્ટ્રોનિક દસ્તાવેજમાં સમાવેશ થાય છે। ત્યાર પછી આપણે જોઈએ કલમ 30 તો કે કિંમતી જામીનગીરી। તો કે કિંમતી જામીનગીરી એટલે શું? તો કે જ્યારે આ પ્રકારનું લખાણ બીજી કોઈ વ્યક્તિના નામે મિલકત ટ્રાન્સફર કરી દેવામાં આવે, તેને મિલકતના માલિકી હક આપવામાં આવે ત્યારે તેનું નાણાકીય મૂલ્ય કરી શકાય તેવા પ્રકારના લખાણને કિંમતી જામીનગીરી કહેવાય છે। ત્યાર પછી આપણે જોઈએ તો કે કલમ જે 31 જે છે એ વસિયતનામું એટલે કે વિલ। ઘણી જગ્યાએ તમે સાંભળ્યું હોય કે એનું વિલ તૈયાર કરાવવાની છે, એવી રીતના આપણે ઘણી વખત આપણે એવા જે છે શબ્દો સાંભળવા મળતા હોય। તો એ શું છે એ પણ આપણે જોઈ લઈએ। તો કે જ્યારે મૃત્યુ પછી પોતાની મિલકતની માલિકીનો હક કોને આપવો તેવા પ્રકારના લખાણને વસિયતનામું કે વિલ કહેવામાં આવે છે। ત્યાર પછી આપણે કલમ 32 જોઈએ તો કે કૃત્યના ઉલ્લેખ કરતા શબ્દોમાં ગેરકાયદેસરના કાર્યલોપનો સમાવેશ થાય છે। ત્યાર પછી કલમ 33 જોઈએ તો ખાલી કૃત્ય અથવા તો કે કાર્યલોપ। ત્યાર પછી કલમ 34 જોઈએ તો કે સામાન્ય ઈરાદો। એટલે કે જુદી જુદી વ્યક્તિઓએ સામાન્ય ઈરાદો પાર પાડવા માટે કોઈ કૃત્ય કરેલ હોય ત્યારે તે દરેક વ્યક્તિએ એકલા એ જ તે કૃત્ય કરેલ છે તેમ જવાબદાર ગણાશે। ત્યાર પછી કલમ 35 જોઈએ તો કે ગુનાહિત જાણકારી સાથે ઈરાદાથી કર્યું હોવાના કારણે એવું કૃત્ય ગુનાહિત હોય ત્યારે જે છે કલમ 35 થશે। તો આ તે આજના આપણે જે આઈપીસીની કલમો, આ વિડીયો તમને કેવો લાગ્યો એ જરૂરથી જણાવજો અમને, અને નેક્સ્ટ વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો। તો બસ વિડીયોમાં આપણે આટલું જ કહેવાના હતા। જય હિન્દ, જય ભારત।